મિત્રો ડેમોમાં સ્ટેટસ જોયું। સ્ટેટસ બનાવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો। તો મિત્રો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ। મિત્રો એના માટે તમારે અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લેવાનું। અલાઇટ મોશન એપ્લિકેશન તમને પ્લે સ્ટોર ઉપરથી મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું થશે। ડાઉનલોડ કર્યા પછી આ પ્રમાણે તમારે ખોલી લેવાનું। ખોલ્યા પછી અહીંયા પ્રોજેક્ટ ફાઇલ પર આવી જવાનું। અહીંયા છે ને બીટમાર્ક પ્રોજેક્ટ, શેક ઇફેક્ટ અને પીએનજી આ ત્રણેય વેરીફાઈ કરી લેવાનું થશે। મિત્રો આ ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમારે ત્યાંથી ડાઉનલોડ કરી અને આને અહીંયા વેરીફાઈ કરી શકો છો। હવે શું કરશું, આપણે જે બીટમાર્ક પ્રોજેક્ટ છે આ પ્રમાણે આપણે એને ખોલી લેવાનું થશે। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે છે ને અહીંયા આપણે ફોટો એડ કરવાનો થશે। અહીંયા બીટ પહેલેથી સેટિંગ કરેલા છે, આપણે ખાલી ફોટો એડ કરવાનો થશે। ફોટો એડ કરવા માટે અહીંયા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે। અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે। અહીંયાથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારા જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની થશે। આ પ્રમાણે મેં ફાઇલ લઈ લીધી। મિત્રો તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર અહીંયા આ પ્રમાણે ક્લિક કરી લેવાનું। તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં અને તેને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું। 5મા નંબર પર ફિલ કોમ્પ્રોમિશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશું એટલે આપણો ફોટો આ પ્રમાણે ફૂલ સાઇઝમાં થઈ જશે। આગળ લઈ જઈશું મિત્રો, ફોટો આપણો અહીંયા સુધી છે, એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। અહીંયા ક્લિક કરશું એટલે ફોટો એન્ડ સુધી લાગી છે, આ પ્રમાણે તમે જોઈ શકો છો। હવે ફોટાનું કામ પતી ગયું, પાછા આપણે અહીંયાથી બેક જઈશું। બેક ગયા પછી આપણે શેક ઇફેક્ટ બાય સુનિલ પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેવાનું થશે। પીએનજી ઇમેજ પર ક્લિક કરશું એટલે જે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું। ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું। આટલું કરશું એટલે 3 લેયર આપણી કોપી થઈ જશે। પાછા આપણે અહીંયાથી બેક જવાનું થશે। આ પ્રમાણે બેક જશો એટલે બીટમાર્ક પ્રોજેક્ટ એક આ પ્રમાણે ખોલી લેવાનું થશે। બીટમાર્ક પ્રોજેક્ટ ખોલશો એટલે પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું અને ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લઈશું। આટલું કરશો એટલે લેયર આપણી પેસ્ટ થઈ જશે। મિત્રો આ પ્રમાણે છે ને લેયર પણ એન્ડ સુધી લાગી છે, તમે જોઈ શકો છો। ટેક્સ્ટ અને પીએનજીનું પણ કામ પતી ગયું। હવે શું કરશો, પાછા અહીંયાથી બેક જશું। બેક જયા પછી છે આપણે શેક ઇફેક્ટ બાય સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે। અહીંયા ક્લિક કરશો એટલે અહીંયાથી આપણે ઓલ ઇફેક્ટ ખુલી જશે, તમે અહીંયા જોઈ શકો છો। અહીંયા તમારે ખાલી કોપી કરવાની થશે। મિત્રો તીરની બાજુ જે નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરશું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું। આટલું કરશો એટલે લેયર આપણી બધી સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરશું અને કોપી 57 લેયર કરી લઈશું ત્રીજા નંબર પર। 57 લેયર આપણી અહીંયાથી કોપી થઈ ગઈ। પાછા આપણે અહીંયાથી બેક જવાનું થશે અને આ પ્રમાણે પાછું બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। અહીંયાથી પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું અને અહીંયાથી લાસ્ટમાં તમે ચોથા નંબર પર ક્લિક કરશો એટલે 57 લેયર આપણી પેસ્ટ થઈ જશે। આ પ્રમાણે જે તમારે ઓલ મટીરિયલ જોઈતો હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ। મિત્રો ટેલિગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। ત્યાં તમને અલાઇટ મોશનનું લેટેસ્ટ વર્ઝન મળી જશે અહીંયા। તો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો। ફાઇનલ આપણું સ્ટેટસ બની તૈયાર થઈ ગયું અને ગેલેરીમાં સેવ કરવા માટે આપણે ખૂણામાં ઉપર તીરવાળા ઓપ્શન પર ક્લિક કરશું। અહીંયાથી એક્સપોર્ટ કરશો એટલે ફાઇનલ આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે। મિત્રો આજના માટે આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।